હેલો ફ્રેન્ડ્સ, માય સેલ્ફ પૂજા દાવડા. આજે આપણે એક નવા ટોપિક વિશે વાત કરીશું. તો આજનો ટોપિક છે રિઝનિંગ, કે એનું એક ચેપ્ટર લઈએ છીએ, ડાયરેક્શન ટેસ્ટ. હવે દરેક ગવર્મેન્ટ એક્ઝામ જોઈએ, બેંકની એક્ઝામ કે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ, તો એમાં રિઝનિંગ સેક્શન આવે છે અને રિઝનિંગ સેક્શનમાંનું જ એક ચેપ્ટર છે ડાયરેક્શન બેઝડ ટેસ્ટ. તો હવે ડાયરેક્શન ટેસ્ટના જનરલી જોઈએ તો 2 થી 3 ક્વેશ્ચન્સ આવતા હોય છે. તો આજે એની અમુક હું સિમ્પલ ટ્રિક્સ કહું છું કે જેના કારણે ઇઝીલી આપણે એ ક્વેશ્ચન સોલ્વ આઉટ કરી શકીએ. તો બહુ નાની એવી ટ્રીક છે કે જેનાથી બધા ક્વેશ્ચન સોલ્વ કરી શકાય છે. તો સૌથી પહેલાં તો આપણે કઈ વાત ધ્યાન રાખવાની કે કોઈ પણ એક ફિક્સ પોઈન્ટ લેવાનો અને એ પોઈન્ટથી દરેક જુદી જુદી દિશા નક્કી કરવાની. તો 4 ડિરેક્શન કે કોઈ પણ માણસ એક પોઈન્ટ ઉપર ઊભો હોય, એક સેન્ટર પોઈન્ટ, ફિક્સ પોઈન્ટ, તો ત્યાંથી એની ઉપરની તરફની દિશા હોય એ હશે નોર્થ ડાયરેક્શન, મતલબ કે ઉત્તર દિશા. ત્યાંથી નીચેની તરફની દિશા હશે એ હશે સાઉથ ડાયરેક્શન, મતલબ કે દક્ષિણ દિશા. એ માણસના ફિક્સ પોઈન્ટથી જમણી તરફની દિશા, રાઈટ સાઈડ હશે એ હશે ઈસ્ટ, મતલબ કે પૂર્વ દિશા. અને ડાબી બાજુની દિશા હશે એ હશે વેસ્ટ, મતલબ કે પશ્ચિમ દિશા. હવે જમણી તરફ એરો, મતલબ એ તો બધાને ખ્યાલ હોય કે જમણા હાથ સાઈડ હોય જમણી, રાઈટ સાઈડ ને લેફ્ટ સાઈડ. હવે નોર્થ અને ઈસ્ટ બે ડિરેક્શન આપણે જોઈ કે ઉપરની તરફ છે નોર્થ અને જમણી બાજુ છે એ ઈસ્ટ. હવે એ બેની વચ્ચેનો જે ખૂણો આવશે એને કહેવાય NE ડાયરેક્શન. NE મતલબ કે નોર્થ ઈસ્ટ. એવી જ રીતે સાઉથ અને ઈસ્ટ વચ્ચેનો આવશે એને કહેવાય સાઉથ ઈસ્ટ. હવે આપણે ખબર છે કે રાઇટ એંગલ નોર્થ અને ઈસ્ટ વચ્ચે કેટલાનો એંગલ બને છે? તો કે 90 એંગલ. 90 એંગલને કહેવાય રાઇટ એંગલ. હવે એ બેની મિડલમાંથી એક 2 પાર્ટ કરો તો એ 2 પાર્ટ કેટલાના થશે? તો કે 90/2. તો 90/2 ઇક્વલ્સ ટુ 45 ડિગ્રી. તો આ બે જે ડાયરેક્શન છે નોર્થ ઈસ્ટ, તો એ બે કેટલો એંગલ બનાવે છે? તો 45. તો એવી જ રીતે બીજા બધા ખૂણા પણ કેટલાના હશે? 45 એંગલના. જનરલી એંગલ્સના ક્વેશ્ચન્સ બહુ ઓછા પૂછાતા હોય છે, ખાલી ડાયરેક્શન બેઝડ ક્વેશ્ચન્સ જ આવતા હોય છે. તો એ બહુ ઇઝી છે. તો હવે આપણે 2-3 એક્ઝામ્પલ જોઈએ અને એના ઉપરથી આગળ વધારે સમજીશું. તો પહેલો ક્વેશ્ચન છે, હાફ ક્વેશ્ચન રીડ કરી અને પછી આપણે એને સ્ટેપમાં જઈએ. ઋતુ એક બિંદુ પરથી દક્ષિણ દિશા તરફ 10 મીટર જાય છે. હવે સૌથી પહેલાં તો એક આપણે રફ સ્કેલ ડ્રો કરી લેવાનું, રફ ફિગર ડ્રો કરી લેવાની. હમણાં કીધું એમ કે ઉપર નોર્થ, નીચે સાઉથ, જમણી બાજુ ઈસ્ટ ને ડાબી બાજુ વેસ્ટ. હવે શું કીધું કે ઋતુ એક બિંદુ પરથી દક્ષિણ દિશા તરફ 10 મીટર ચાલે છે. દક્ષિણ દિશા તરફ મતલબ કે નીચેની દિશા તરફ, બરાબર? તો એક ફિક્સ પોઈન્ટ આપણે અઝ્યુમ કરી લીધો કે ત્યાંથી એને કેટલું ચાલવાનું છે? તો કે 10 મીટર. સપોઝ સ્ટાર્ટિંગ પોઈન્ટને આપણે નામ આપી દીધું O અને એ જ્યાં પહોંચી પહેલી વખત એને નામ આપી દીધું A. પછી કહે છે કે ત્યાંથી તે ડાબી તરફ વળી પહેલાં કરતાં અડધું અંતર ચાલે છે. હવે અહીંયા પહોંચી ગઈ, હવે મતલબ એનો ફેસ ક્યાં છે? નીચેની સાઈડ. હવે એનું ડાબી તરફ એટલે શું થયું? તો આ સાઈડ પહેલાં કરતાં અડધું અંતર કાપે છે. હવે અડધું મતલબ પહેલાં કેટલું હતું? 10 મીટર. તો 10/2 એટલે કેટલું થશે? 5 મીટર. તો ડાબી તરફ એ ચાલે છે 5 મીટર. હવે અહીંયા પહોંચી. હવે એ પોઈન્ટને ફોર એક્ઝામ્પલ હું નામ આપી દઉં B. ત્યાર પછી ફરી ડાબી તરફ વળી. હવે અહીંયા ઊભી રહી, મતલબ એનો ડાબી બાજુ કઈ થશે? તો કે ઉપરની સાઈડ. તો ડાબી તરફ વળી પાછી વળે છે અને વળી પાછું કેટલું ચાલે છે? 10 મીટર. ઉપરની તરફ ફરી પાછું 10 મીટર. ડાબી તરફ વળી મતલબ કે ક્યાં થયું? ઉપરની તરફ. અને આ લાસ્ટ પોઈન્ટને નામ આપી દઈએ C. હવે ત્યાંથી જમણી તરફ વળી. હવે અહીંયા પહોંચી ગઈ, મતલબ એનો ફેસ ક્યાં છે? ઉપરની તરફ છે. હવે ત્યાંથી જમણી તરફ એટલે કે આમ જમણી તરફ વળીએ ફરી પાછું 5 મીટર ચાલે છે. હવે આ લાસ્ટ પોઈન્ટને નામ આપી દઈએ D. હવે તે નિશ્ચિત બિંદુથી કેટલી દૂર હશે? નિશ્ચિત બિંદુ મતલબ કે O થી કેટલી દૂર હશે? O થી D કેટલું દૂર છે? હવે આપણને જોઈને જ, આ તો બહુ ઇઝી સમ છે એટલે જોઈને જ ખબર પડી જશે કે O થી D નું અંતર, O થી D નું ડિસ્ટન્સ કેટલું છે. તો O થી D નું ડિસ્ટન્સ મતલબ આપણે કેવી રીતે જોઈએ?
આપણે ગોતવાનું છે, બરાબર. તો ઓડી એટલે શું થશે? સૌથી પહેલાં તો આટલું સીડી જેટલું ડિસ્ટન્સ, સીડી પ્લસ આને આપણે ડોટેડ લાઇનથી બતાવી દઈએ, સીડી પ્લસ ઓસી. હવે સીડીનું માપ મારી પાસે છે કેટલું? તો 5 મીટર પ્લસ ઓસી. તો ઓસી કોના જેટલું છે? એબી. એબી ઇક્વલ્સ ટુ ઓસી. આપણને ખબર જ છે કે નીચેનું ડિસ્ટન્સ હોય એટલું જ ઉપરનું હોય. તો એબી કેટલું હતું? 5 મીટર. તો ઓસી પણ કેટલું થશે? 5 મીટર. ઓડી આવશે 10 મીટર. તો એ જે રીતુ છે એના ફિક્સ પોઈન્ટ એટલે કે ઓ થી ડી કેટલું દૂર હશે? તો 10 મીટર. હવે નેક્સ્ટ સમ જોઈએ. પ્રકાશ ઉત્તર દિશામાં 40 મીટર ચાલે છે. હમણાં કીધું એમ પહેલા રફ સ્કેલ ડ્રો કરી લઈએ. ઉપર નોર્થ, નીચે સાઉથ, જમણી બાજુ ઈસ્ટ, ડાબી બાજુ વેસ્ટ. ઉત્તર દિશામાં 40 મીટર ચાલે છે. ઉત્તર દિશા એટલે કઈ તરફ? ઉપરની તરફ. આ ફિક્સ પોઈન્ટ આપણે અઝ્યુમ કરી લીધો, એને નામ આપી દીધું ઓ. અહીંયાથી ઉપરની બાજુ જાય છે. કેટલું ચાલે છે? 40 મીટર. પેલાને નામ આપ્યું એ. ત્યાંથી ડાબી તરફ વળી. હવે અહીંયા સ્ટોપ થયું. ફેસ ઉપરની બાજુ છે તો ડાબી તરફ કઈ થઈ? આ. કેટલું ચાલે છે? 50 મીટર. અહીંયા સ્ટોપ થયું, નામ આપી દે બી. ફરી પાછો ડાબી તરફ. હવે અહીંયા સ્ટોપ થયો મતલબ કે એનો ફેસ કઈ બાજુ છે? ડાબી બાજુ. હવે અહીંયાથી વળી પાછો એ ડાબી તરફ વળીને 40 મીટર ચાલે છે. ડાબી તરફ મતલબ ક્યાં આવશે? નીચેની બાજુ. અહીંયા લખી નાખી 40 મીટર ચાલે છે. છેલ્લો પોઈન્ટ આવ્યો એ કયો આવ્યો? સી. એને નામ આપી દઈએ સી. હવે તે તેના શરૂઆતના બિંદુથી કઈ દિશામાં કેટલો દૂર હશે? હવે ફ્રેન્ડ્સ અહીંયા એક નવું પોઈન્ટ આવે છે. આની પહેલાંનો દાખલો તો એમાં એવું હતું કે કેટલું ડિસ્ટન્સ દૂર છે અથવા તો કેટલો દૂર છે. હવે અહીંયા પાછો એક નવું એડ કર્યું છે કે શરૂઆતના બિંદુથી કઈ દિશામાં કેટલો દૂર છે. તો કઈ દિશામાં મતલબ કે આપણે જે 4 દિશા જોઈએ એમાંથી કઈ બાજુ એ ઊભો છે ફિક્સ પોઈન્ટથી એ પણ જોવાનું. તો સૌથી પહેલાં તો આપણે ખાલી ડિસ્ટન્સ જોઈએ કે કેટલું દૂર છે. હવે આ સી છે એ ઓ થી કેટલું દૂર છે? તો આપણને એમને ખબર પડે કે ઓસી છે એ કેના જેટલું છે? એબી જેટલું છે. અને એબી એટલે આપણને ખબર છે કેટલા છે? 50 મીટર. તો ઓસી એટલે પણ કેટલું દૂર આવ્યું? 50 મીટર. હવે 50 મીટર અને એ કઈ બાજુ છે ફિક્સ પોઈન્ટથી? તો કે ડાબી બાજુ છે. તો ડાબી બાજુ મતલબ કઈ આવે? વેસ્ટ. વેસ્ટ એટલે કે પશ્ચિમ દિશા. તો આપણો આન્સર આવશે બી, 50 મીટર. અને દિશા કઈ આવી? પશ્ચિમ દિશા. નેક્સ્ટ ક્વેશ્ચન. હવે આ ક્વેશ્ચન કંઈક અલગ છે કે કોઈ એક માણસની વાત કરી છે કે જે અમુક અંતર કાપે છે અને હવે એમ એક માણસ પશ્ચિમ દિશામાં અમુક અંતર કાપે છે. હવે પહેલા રફ સ્કેલ. ઉપર નોર્થ, નીચે સાઉથ, જમણી બાજુ ઈસ્ટ, ડાબી બાજુ વેસ્ટ. પશ્ચિમ દિશામાં અમુક અંતર કાપે છે. સૌથી પહેલા તો પશ્ચિમ દિશા મતલબ ડાબી બાજુ. એક ફિક્સ પોઈન્ટ અઝ્યુમ કરી લીધો, એને નામ આપીએ ઓ. ત્યાંથી આવ્યા ડાબી બાજુ. કેટલું ડિસ્ટન્સ કાપે છે આપણે નથી કીધું, ખાલી એમ જ કીધું છે કે અમુક અંતર કાપે છે. હવે કંઈક અલગ ક્વેશ્ચન છે. તેને હવે ઉત્તર દિશામાં જવું હોય તો નીચે આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ પસંદ કરી તે ઉત્તર દિશામાં પહોંચી શકશે? ઉત્તર દિશામાં જવું હોય મતલબ કે કઈ દિશા આવશે? તો કે ઉત્તર દિશા છે એ વેસ્ટથી કઈ સાઈડ છે? ઉપરની સાઈડ છે. તો અહીંયાથી એને ઉપરની દિશામાં જવું હોય, ઉપરની બાજુ જવું હોય તો એ કેવી રીતે જઈ શકશે? તો આમાં આપણે ડાયરેક્ટલી આન્સર નહીં આપી શકીએ. આપણે જે ઓપ્શન્સ આપેલા છે એ ડાયરેક્શન ચેક કરવી પડશે. તો સૌથી પહેલો ઓપ્શન છે કે ડાબી, ડાબી અને જમણી. 3 કન્ડિશન સેટિસ્ફાય થવી જોઈએ. હવે સૌથી પહેલાં એ ડાબી તરફ વળે. પહેલાં હું ડોટેડ લાઇનથી બતાવું છું. ડાબી તરફ વળે મતલબ આમ. ફરી પાછો ડાબી તરફ વળે આમ. અને પછી ત્રીજું છે જમણી. તો અહીંયા ઊભા રહે તો અહીંયાથી એની જમણી બાજુ થાય નીચેની સાઈડ. તો આ જમણી. તો હવે એ માણસ ક્યાં આવી ગયો? તો કે નીચે દક્ષિણમાં આવી ગયો. જ્યારે જવાનું હતું ક્યાં? ઉત્તરમાં. મતલબ કે પહેલો ઓપ્શન છે એ રોંગ છે. બીજું જોઈએ. જમણી, ડાબી, જમણી. હવે અહીંયા ઊભો છે, અહીંયાથી જમણી બાજુ જાય તો ઉપર. હવે તમને એમ થાય કે જમણી ઉપર ગયો તો નોર્થ આવી ગઈ. પણ આપણે એક જમણી એક જ નથી જોવાની, 3 કન્ડિશન સેટિસ્ફાય થવી જોઈએ. ત્યારે આપણને જો રિઝલ્ટ ઉત્તર આવતું હોય એ ઓપ્શન આપણો સાચો થશે. બરાબર? તો 3 જોઈએ. તો
તો સૌથી પહેલાં છે જમણી. અહીંયા ઊભો છે, અહીંયાથી જમણી બાજુ ગયો, હવે અહીંયાથી ડાબી, ફરી પાછી જમણી. તો એ ખાલી ક્યાં આવ્યો? ઉપરની દિશામાં, મતલબ કે આ ઓપ્શન પણ રોંગ છે. તો ત્રીજો સી ઓપ્શન જોઈએ. ડાબી, ડાબી ને ડાબી. એ પોઈન્ટથી આપણે લઈએ. ડાબી એટલે નીચેની બાજુ, વળી પાછી ડાબી એટલે અહીંયા આવ્યા, વળી પાછી ડાબી એટલે ઉપરની દિશામાં. હવે ઉપરની દિશામાં એટલે કે ઉત્તર પાસે આવી ગયા, તો આપણો ઓપ્શન સી છે એ રાઈટ થશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે બહુ ઇઝીલી ખાલી ડાયરેક્શનના આધારે આપણે કોઈ પણ ક્વેશ્ચનનો આન્સર આપી શકીએ છીએ. અહીંયા હું 2-3 ક્વેશ્ચન આપું છું કે જેના આન્સર તમે ચૂઝ કરી, કેલ્ક્યુલેટ કરી સ્ટેપ બાય સ્ટેપ અને કમેન્ટ બોક્સમાં એના આન્સર મૂકી શકો છો. અને અમારો વિડીયો લાઈક કરો, અને જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.